નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય ગણિત તેમાં પહેલું પ્રકરણ સમય સંખ્યાઓમાં સ્વાધ્યાય 1.1 નો ભાગ 3 માં આગળ અભ્યાસ કરવા માટે જઈ રહ્યા છીએ। આ પહેલાના વિડિયોમાં ભાગ 1 અને 2 માં આપણે પ્રશ્ન 2 પૂરા કરેલા। આજે આપણે પ્રશ્ન નંબર 3 થી શરૂ કરીશું। પ્રશ્ન 3 ની સૂચના આવી રીતે આપેલ છે, ચકાસણી કરો માઈનસ કૌંસમાં -x બરાબર x આવું આપણને વિધાન આપેલ છે। હવે તેમાં પહેલો દાખલો x બરાબર 11/15 એટલે આપણને આ જે વિધાન આપેલ છે તેમાં આપણે x ની જગ્યાએ 11/15 લેવાના છે। એટલે માઈનસ ના માઈનસ કૌંસમાં માઈનસ ના માઈનસ પરંતુ x ની જગ્યાએ 11/15 કૌંસ પૂરો બરાબરની નિશાની અને ફરી પાછું x ની જગ્યાએ 11/15। હવે બાજુમાં બે સમાન નિશાનીઓ છે એટલે ત્યાં ધન નિશાની બની જશે। જો આપણે દર્શાવીએ તો પણ ચાલે અને ન દર્શાવીએ તો પણ ચાલે। એટલે 11/15 બરાબરના બરાબર 11/15। આમ ડાબી બાજુ અને જમણી બાજુ એક સમાન જવાબ આવે છે એટલે આપણે અહીં દર્શાવેલ છે ડાબી બાજુ બરાબર જમણી બાજુ એટલે કે LHS RHS લેફ્ટ હેન્ડ સાઈડ રાઈટ હેન્ડ સાઈડ। તેમાં જ દાખલો નંબર 2 કે જેમાં આપણે x બરાબર -13/17 લેવાના છે। તો માઈનસ ના માઈનસ ફરી પાછું કૌંસમાં માઈનસ ના માઈનસ પરંતુ x ની જગ્યાએ -13/17 બરાબરના બરાબર અને x ની જગ્યાએ આપણે -13/17। હવે બાજુમાં બે સમાન નિશાનીઓ છે એટલે કૌંસમાં જે 13/17 છે ધન બની ગયા। આ માઈનસ ના માઈનસ છે ને કૌંસમાં 13/17 બરાબરના બરાબર બરાબરની જમણી સાઈડ -13/17। આમ ડાબી બાજુ પણ -13/17 અને બરાબરની જમણી સાઈડ પણ -13/17 એટલા માટે ડાબી બાજુ બરાબર જમણી બાજુ। ત્યારબાદ સૂચના નંબર 4 કે જેમાં આપણે વ્યસ્ત સંખ્યા એટલે કે જેને ઇંગ્લિશમાં રેસિપ્રોકલ નંબર એવું પણ કહેવામાં આવે છે। તો જોઈએ આપણે કોને કહેવાય વ્યસ્ત સંખ્યાઓ। જો બે સંખ્યાનો ગુણાકારનો જવાબ 1 મળે તો તે બે સંખ્યાઓને એકબીજાની વ્યસ્ત સંખ્યાઓ કહેવામાં આવે છે। બે સંખ્યાઓ હોય તેમની વચ્ચે ગુણાકાર કરવામાં આવે અને જવાબમાં આપણને 1 મળે તો તે સંખ્યાઓને એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવામાં આવે છે। હવે તેમાં આપણે ઉદાહરણ જોઈએ। પહેલું -13 નો વ્યસ્ત જણાવો। તો -13 છે એ છેદ આપણે દર્શાવેલ નથી તો આપણે છેદમાં 1 ગણી શકીએ એટલે -13/1 ગુણ્યા હવે -13 ને આપણે કોની સાથે ગુણીએ તો જવાબમાં આપણને 1 મળે તો કે 1/-13 એટલે કે અંશવાળી જે સંખ્યા છે એ છેદમાં લઈ લેવાની અને છેદવાળી જે સંખ્યા છે એ અંશમાં લઈ લેવાની એટલે આપણે એનો વ્યસ્ત કરી દીધો કહેવાય। હવે એમની બેની વચ્ચે ગુણાકાર કરવામાં આવે એટલે -13/1 ગુણ્યા 1/-13 -13 અને -13 કટ થઈ ગયા છેદ ઉડી ગયો 1 અને 1 આ લીટા કરેલા છે આપણે છેદ ગણેલા છે તો કાઈ વધ્યું નહીં તો જવાબ શું આવે 1 એટલે કે -13/1 અથવા તો -13 નો વ્યસ્ત શું થશે તો કે 1/13 એટલે કે બંને વચ્ચે ગુણાકાર કરવામાં આવે તો જવાબ મળ્યો 1 તો -13 નો વ્યસ્ત થશે 1/13। બીજું ઉદાહરણ -13/19 નો વ્યસ્ત એટલે આપણે પહેલા દર્શાવેલ છે -13/19 હવે છેદવાળી સંખ્યા અંશમાં લખી લઈએ અને અંશવાળી સંખ્યા છેદમાં લખી લઈએ એટલે વ્યસ્ત બની જાય તો ગુણાકારની નિશાની કેમ કે આપણે અહીં ગુણાકાર કરવાનો છે। હવે 19 છેદમાં છે તેની બદલે અંશમાં અને -13 અંશમાં છે તેની બદલે છેદમાં અહીં આપણે માઈનસ દર્શાવવાના થશે તો -13 અને -13 કટ થઈ જાય અને 19 અને 19 કટ થઈ જાય બધું કટ થઈ જાય બધું છેદ ઉડી જાય તો જવાબ મળે 1। આમ -13/19 નો વ્યસ્ત થશે 19/13। ત્રીજું 1/5 નો વ્યસ્ત એટલે કે 1/5 એક અંશમાં છે 5 છેદમાં છે એનો વ્યસ્ત શું થશે તો કે 5 અંશમાં અને 1 છેદમાં એટલે 5 ઉડી જશે 1 ઉડી જશે બધા જ સંખ્યા ઉડી ગઈ છેદ ઉડી ગયા તો જવાબમાં આવે 1 એટલે કે 1/5 નો વ્યસ્ત નો રેસિપ્રોકલ 5/1। ટૂંકમાં આપણે સમજીએ તો અંશવાળી સંખ્યા છેદમાં આવી જાય અને છેદવાળી સંખ્યા અંશમાં આવી જાય તો એને વ્યસ્ત કર્યો કહેવાય। ચોથું -5/8 ગુણ્યા -3/7 નો વ્યસ્ત તો આપણે આ દાખલો બે સ્ટેપમાં થશે। પહેલા તો અંશનો અંશની સાથે ગુણાકાર છેદનો છેદની સાથે ગુણાકાર તો -5 ગુણ્યા -3 બંને સંખ્યાઓ માઈનસ વાળી છે એટલે જવાબ આપણો ધન એટલે કે પ્લસ આવશે। તો
5 તેરી 15 પણ કેવા તો કે ધન, કેમ કે બંને સંખ્યાઓ માઈનસ વાળી છે. 8 * 56 8 7 56 એટલે 15/56 નો વ્યસ્ત શું થશે તો કે 56 અંશમાં લઈ લઈએ અને 15 ને છેદમાં લઈ લઈએ એટલે એનો વ્યસ્ત થઈ જાય. તેમની વચ્ચે ગુણાકાર કરીએ તો જવાબ 1 મળે તો વ્યસ્ત સાચું. 56 અને 56 ઉડ્યા 15 ને 15 આ બે કટ થયા તો બધું જ કટ થઈ ગયું તો જવાબમાં આવે 1. આમ -5 ના છેદમાં 8 ગુણ્યા -3 ના છેદમાં 7 તેનો આપણે ગુણાકાર કરી લીધો પહેલા 5 તેરી 15 બે માઈનસ વાળા છે એટલે જવાબ પ્લસ વાળો. 8 * 56 અને 15 ના છેદમાં 56 નો વ્યસ્ત 56 ના છેદમાં 15 જો બંને વચ્ચે ગુણાકાર કરવામાં આવે તો જવાબ મળ્યો 1 એટલે વ્યસ્ત સંખ્યા. પાંચમું -1 ગુણ્યા -2 ના છેદમાં 5 નો વ્યસ્ત તો ઉપરના દાખલાની જેમ જ -1 ગુણ્યા -2 એટલે જવાબમાં મળે 2 કેમ કે બંને માઈનસ છે. છેદમાં 5 ના 5 એમ તેમનો ગુણાકાર કોની સાથે તો કે 5 અંશમાં લઈ લઈએ અને 2 ને છેદમાં લઈ લઈએ અને બંને કટ કરી દે 2 2 કટ થાય અને 5 5 કટ થાય તો જવાબ મળે 1. આમ 2 ના છેદમાં 5 નો વ્યસ્ત 5 ના છેદમાં 2 અને છેલ્લું -1 નો વ્યસ્ત શું થાય તો -1 નો વ્યસ્ત -1 જ થાય. આમ વ્યસ્ત સંખ્યા એટલે બીજું કઈ નહીં અંશવાળી સંખ્યા છેદમાં લઈ લઈએ અને છેદવાળી સંખ્યા અંશમાં લઈ લઈએ તો એને આપણે વ્યસ્ત કર્યું કહેવાય. પણ આપણને તેમની સમજ પણ હોવી જોઈએ કે બે સંખ્યાઓનો ગુણાકાર કરવામાં આવે અને જો એ ગુણાકારનો જવાબ આપણને 1 મળે તો અને તો જ એ બે સંખ્યાઓને એકબીજાની વ્યસ્ત સંખ્યાઓ કહેવામાં આવે છે. ત્યારબાદ સૂચના નંબર 5 સૂચના આપેલ છે ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે જણાવો. આપણને રકમ આપેલી છે તેમાં કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે આપણે જણાવવાનું છે. જેમાં પહેલું -4/5 ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા -4/5 બરાબર -4/5 તો આપણને તરત જ ખ્યાલ આવી જવો જોઈએ કે અહીં ગુણાકારની તટસ્થ સંખ્યા 1 છે તેનો ઉપયોગ થયેલો છે. એટલે કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 1 ની સાથે કરવામાં આવે તો જવાબમાં આપણને એ જ સંખ્યા મળે છે. દાખલા તરીકે 5 ગુણ્યા 1 તો કે 5 * 5 તો 5 નો 1 સાથે ગુણાકાર તો જવાબ આવે 5. એવી રીતે -9 ગુણ્યા 1 તો જવાબ આપણને મળે -9. એટલે કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 1 ની સાથે કરવામાં આવે તો જવાબમાં આપણને એ જ સંખ્યા મળે છે જેને ગુણાકારની તટસ્થ સંખ્યા કહેવામાં આવે છે. પરીક્ષાઓમાં પણ આવી ખાલી જગ્યાઓ પૂછાતી હોય છે કે ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે તો જવાબમાં શું આવશે 1. અને એવી જ રીતે સરવાળાની તટસ્થ સંખ્યા 0 છે. એટલે કે કોઈ પણ સંખ્યામાં 0 ઉમેરવામાં આવે તો જવાબમાં આપણને એ જ સંખ્યા મળે છે. દાખલા તરીકે 7 + 0 તો 7 માં 0 ઉમેરીએ તો જવાબ શું થાય 7. તો કે સરવાળાની તટસ્થ સંખ્યા 0 અને ગુણાકારની તટસ્થ સંખ્યા 1. ત્યારબાદ બીજું -13/17 ગુણ્યા -2/7 બરાબર -2/7 ગુણ્યા -13/17 તો આપણને અહીં ખ્યાલ આવી જવો જોઈએ કે ક્રમના નિયમનો ઉપયોગ થયો છે. -13/17 પહેલા ક્રમે -2/7 બીજા ક્રમે પરંતુ બરાબરની જમણી સાઈડ -2/7 પહેલા ક્રમે અને -13/17 બીજા ક્રમે આપે છે. એટલે કે ગુણાકાર કરતા હોઈએ તો ક્રમ છે એ ઉલટો થઈ જાય તો જવાબ આપણને 1 જ મળે. દાખલા તરીકે 2 × 3 એટલે કે 2 તેરી 6 પરંતુ 3 × 2 કરવામાં આવે તો જવાબ 3 × 6 એટલે કે જવાબ આપણને સરખો મળે છે. તો અહીં ગુણાકારના ક્રમના નિયમનો ઉપયોગ થાય છે. બીજું ઉદાહરણ જોઈએ તો કે 2 × 5 એટલે કે 2 × 10 પરંતુ 5 × 2 કરીએ તો પણ આપણને જવાબ શું મળે 5 × 2 10 તો ગુણાકારના ક્રમનો નિયમ. અને છેલ્લું ત્રીજું -19/29 ગુણ્યા -19/19 હમણાં જ આપણે પ્રશ્ન નંબર 4 માં શીખ્યા કે અંશવાળી સંખ્યા છેદમાં છેદવાળી સંખ્યા અંશમાં બંને વચ્ચે ગુણાકાર કરી દે એટલે જવાબ મળે 1. તો તેને કેવી સંખ્યાઓ કહેવાય તો કે વ્યસ્ત સંખ્યા કહેવાય. એટલે અહીં ગુણાકારમાં વ્યસ્તનો નિયમનો ઉપયોગ થયો છે. એટલે કે -19/29 નો વ્યસ્ત 29/19 બરાબર 1 એટલે કે વ્યસ્તનો નિયમ. વધુ આગળ આપણે નેક્સ્ટ વિડિયોમાં અભ્યાસ કરીશું. નમસ્તે, જય હિન્દ, જય ભારત.